क्वेश्चन जुए तो भारत की सुप्रीम कोर्ट बाबते क्या विधान साचा है? चार विधान आपेला है। पहलू एवं कहे कि 1950 में मूल बंधारण एक सर्वोच्च अदालत की कल्पना करे, जमा एक मुख्य न्यायाधीश और सात उतरता कक्षा न्यायाधीश एट्ले 1+7 टोटल मुख्य न्यायाधीश के एक मुख्य न्यायाधीश उपरांत सात आ रीते एम वारों करने कार्य संसद कर सकते। तो पहली वस्तु बिल्कुल साची है, बंधारण बनू तरह टोटल एनी अंदर सुप्रीम कोर्ट में कुल 8 न्यायाधीश था, जमा एक मुख्य न्यायाधीश और बीजा सात है ये मददनीश न्यायाधीश। तो एने वारों कार्य संसद करते, संसदे समय अंतरे वधार्या छे, एना तारे 33 वत्ता 1 एटले के 34 जेटला न्यायाधीश करी नाख्या छे। बीजू फक्त रेकर्ड उपरना वकीलों एटले के एडवोकेट्स ऑन रेकॉर्ड, ज सर्वोच्च अदालत में समक्ष कोई बाबत अथवा दस्तावेज फाइल करवा माटे हकदार छे। तो आ तो बीजू विधान पण बिल्कुल साचुं छे, जे कोईपण वकील जे छे कोईपण वकील ए कहीं सुप्रीम कोर्टनी अंदर जईने दस्तावेज फाइल बाइल करी न सके। सुप्रीम कोर्टनी अंदर कोईपण डॉक्यूमेंट फाइल करवा माटे वकील जे छे ने वकील ए एडवोकेट्स ऑन रेकॉर्ड होवो जोईए, एटले के रेकॉर्ड में एनुं नाम होवुं जोईए, रेकॉर्ड पर एनी नोंधणी बोलती होवी जोईए। गमे ए व्यक्ति मानी लो के LLB हजी तैयार कर्युं होय अने हजी एनी नोंधणी रेकॉर्ड करावेलुं नथी तो ए अहींया जईने फाइलिंग न करी शके, बराबर? एटले के एडवोकेट ऑन रेकॉर्ड होय तो ज करी शके। बीजुं विधान साचुं छे। तीजी बात करिए कि सर्वोच्च अदालत में रेकर्ड उपरना वकीलों एटले के एडवोकेट ऑन रेकॉर्ड सिवाय वरिष्ठ वकीलों सीनियर एडवोकेट्स सर्वोच्च अदालत द्वारा नियुक्त थया प्रमाणे उपस्थित रहेवा माटे हकदार छे, तो ये विधान खोटू छे, एवं कहीं होत नहीं। मैं तमने कीधुं एडवोकेट्स ऑन रेकॉर्ड हो ये कर सके। चौथी बात करिए कि सर्वोच्च अदालत में अन्य वकीलों एटले के राज्य बार काउंसिल में नाम दाखल थयुं होय उपस्थित रही सके छे अने दलील करी सके छे, परंतु कोई दस्तावेज फाइल कर सकता नहीं। आ तो ये बात साची, ए हाजर रही सके परंतु दस्तावेज फाइल कर सके नहीं, डॉक्यूमेंट न फाइल कर सके। तो पहलू बीजू और चौथु विधान साचा है। हवे आपणे डायरेक्ट अँ सुप्रीम कोर्ट की वेबसाइट पर आई गया छे। सुप्रीम कोर्ट की वेबसाइट नो सुप्रीम कोर्ट नो सूत्र पण तमने खबर होवी जोईए, यतो धर्मस्थ ततो जयः, एनो मतलब शुं थाय कि ज्यां धर्म छे त्यां विजय छे, अथवा तो ज्यां विजय छे त्यां धर्म छे, बराबर? आनी अंदर तमे घणा बधा टॉपिक जे छे आपेला छे तमे तमारी रीते जे छे पोज करीने जोई लेजो। आपणे डायरेक्ट पॉइंट पर आईए, बराबर? पॉइंट पर नी वात करीए तो सौथी पहेला जो एक मिनिट अँ आज सुप्रीम कोर्ट की स्थापना थे तो 28 जान्युआरी 1950 रोज थे, बंधारण जो लागू थे एना 2 दिवस पछी, बराबर? कारण के 26 तारीखे बंधारण लागू थयुं हतुं अने एना 2 दिवस पछी 28 तारीखे एनी स्थापना जे छे ए थई गई थी। हवे आनी उपर बीजू पण तमे ध्यानपूर्वक जोशो तो तमने ख्याल आवशे के द ओरिजिनल कॉन्स्टिट्यूशन ऑफ 1950 इनविसेज द सुप्रीम कोर्ट विथ अ चीफ जस्टिस एंड 7 जजीस लीविंग इट टू द पार्लामेंट टू इन्क्रीज द धीस नंबर, बराबर? तो आज स्टेटमेंट जे बैठे बैठू एक्जाम की अंदर क्वेश्चन स्वरूपे पूछेलू है, बराबर? तो सुप्रीम कोर्ट की वेबसाइट पर वक्य लीधेलू है, अँ थी कॉपी कर लीधेलू है, बराबर? तो ये विधान साचु पड़ी जाए। हम आप डायरेक्ट बात करिए कि सुप्रीम कोर्ट रजिस्टरी, सुप्रीम कोर्ट रजिस्टरी मतलब शूँ थे? रजिस्टरी मतलब थे नोधनी करी। तो सुप्रीम कोर्ट की अंदर अलग अलग व्यक्ति नोधनी करवा हो खास कर आज नोधनी है ये बात करिए को तो वकील होने एनी आप एनी वकील की बात करें तो रजिस्टरी ऑफ द सुप्रीम कोर्ट इज हेडेड बाय द सेक्रेटरी जनरल, एक सेक्रेटरी जनरल होटे के सचिव हो आखे आखू डॉक्यूमेंट अथवा दस्तावेज है जाणवनी करे, हुई इज असिस्टेड इन हिज वर्क बाय इवन द रजिस्टर्ड, एनी मदद करवा माटे एक बीजो रजिस्ट्रार हो एंड 21 एडिशनल रजिस्टर और बीजा 21 अलग थी वधारा मददनीश रजिस्टर हो। आर्टिकल 146 बंधारण एवं कहे कि विथ द अपॉइंटमेंट ऑफ द ऑफिसर्स एंड सर्विसेस ऑफ द सुप्रीम कोर्ट, सुप्रीम कोर्ट रजिस्टरी ना बधा जे ऑफिसरों की निमणूक जे छे ए 146 अनुसार करवामां आवे छे। टूंक में आ एक प्रकार रजिस्टर होय छे के जेमां बधी वस्तु जे छे ए विगतवार लखेली होय छे, जे नोंध बनावानी होय ए बधुं आनी अंदर करावेलुं होय छे, बराबर? पछी अहींया छे एडवोकेट जनरल, सॉरी एटर्नी जनरल, एडवोकेट जनरल जे छे तो राज्य में एटर्नी जनरल केन्द्र में हो तो अहीं आपेलुं छे, परंतु ए बंधारण में आपणे समजेला छीए तो एनी वात नहीं करी। हवे आपणे डायरेक्ट घुसीए कि सुप्रीम कोर्टना एडवोकेट, सुप्रीम कोर्टनी अंदर जे छे ए वकील जे छे ए कई कई रीतना? तो सुप्रीम कोर्टनी अंदर 3 केटेगरीना वकील होय। बीजी वार आ विधान पूछी जशे कि सुप्रीम कोर्टनी अंदर केटली केटेगरीना वकील होय, तो कि 3 केटेगरीना वकील होय। हु आर इंटाइटल्ड टू प्रेक्टिस लॉ बिफोर द सुप्रीम कोर्ट इंडिया, 3 केटेगरीना जे वकील जे छे ए सुप्रीम कोर्टमां प्रेक्टिस करी शके, बीजा न करी शके। पहेला होय सीनियर एडवोकेट, सीनियर एडवोकेट नो मतलब शू थे? सीनियर एटले आपणे कोने कहीए? तो के सीनियर एटले के जे छे ए अनुभव में आगळ पड़ता होय एने। तो पहेलो प्रश्न ए थे कि आ सीनियर एडवोकेट जे छे ए नक्की केम करे, कोण नक्की करे? तमे एम के जो हूँ तमे मानी लो 10-15 वर्षथी प्रेक्टिस करो छो तो शू तमे सीनियर थई गया, अथवा तो शू तमे हाईकोर्टमां ने बधे तो तमे शू सीनियर थई गया? सीनियर पहेला तो नक्की कम, सीनियर नक्की करवानुं कार्य जे छे सुप्रीम कोर्ट अथवा हाईकोर्ट करे। सुप्रीम कोर्ट अने हाईकोर्ट जे छे ए कही दे कि आ ए नामनो व्यक्ति, एक्स नामनो व्यक्ति, एंथनी नामनो व्यक्ति, राज नामनो व्यक्ति जे छे ए सीनियर एडवोकेट छे, बराबर? एटले के सीनियर एडवोकेटनी डेजिग्नेशन जे छे ए सुप्रीम कोर्ट अथवा हाईकोर्ट द्वारा आपवामां।
કોર્ટ કેન ડિઝિગ્નેટ એની એડવોકેટ. કોર્ટ જે છે એ કોઈપણ એડવોકેટને જે છે સિનિયર એડવોકેટ જાહેર કરી શકે છે. આમાં એવું ન હોય કે એક જણાએ 10 વર્ષની પ્રેક્ટિસ કરી, બીજાએ 5 વર્ષની કરી, તો એ 5 વાળા નહીં છે સિનિયર એડવોકેટ કહી શકે. બરાબર, ઇફ ઇન હિઝ ઓપિનિયન બાય વર્ચ્યુ ઓફ હિઝ એબિલિટી, જો સુપ્રીમ કોર્ટને કે હાઈકોર્ટને એવું લાગે એના મત પ્રમાણે, એના મંતવ્ય પ્રમાણે એવું લાગે કે આ એક્સ નામનો વ્યક્તિ જે છે એની પાસે એવી એબિલિટી છે, એવું સામર્થ્ય ધરાવે છે, કેવી સામર્થ્ય છે કે સ્ટેન્ડિંગ એટ ધ બાર ઓર સ્પેશિયલ નોલેજ, કે એની પાસે સ્પેશિયલ નોલેજ છે અથવા તો સ્ટેન્ડિંગ એટ ધ બાર, બારની અંદર એની અંદર જે છે એ ઊભો રહી શકશે, ઓર એક્સપિરિયન્સ ઇન ધ લો, અથવા તો એની પાસે કાયદાનો ઘણો બધો બહોળો અનુભવ છે. ધ સેડ એડવોકેટ ઇઝ ડિઝર્વિંગ ઓફ સચ ડેઝિગ્નેશન. સુપ્રીમ કોર્ટને અથવા હાઈકોર્ટને એવું લાગી જાય કે આ વ્યક્તિ જે છે એ સિનિયર એડવોકેટ બનવા માટે લાયક છે તો એને બનાવી દે, બાકી બીજું કંઈ છે નહીં. બરાબર, પ્રશ્ન આ પણ પૂછાઈ જશે કે સિનિયર એડવોકેટની ડેઝિગ્નેશન કોણ આપે છે, તો કે HC અથવા SC આ બે જે છે એ આપે છે. આ સિનિયર એડવોકેટ ઇઝ નોટ ઇન્ટાઇટલ ટુ અપીર વિધાઉટ એન એડવોકેટ ઓન રેકોર્ડ ઇન ધ સુપ્રીમ કોર્ટ. અ સિનિયર એડવોકેટ એટલે કે સિનિયર એડવોકેટ જે છે ઇઝ નોટ એન્ટાઇટલ, એ નથી કરી શકશો, શું નથી કરી, ટુ અપીયર વિધાઉટ એન એડવોકેટ ઓન રેકોર્ડ ઇન ધ સુપ્રીમ કોર્ટ. સુપ્રીમ કોર્ટની અંદર એડવોકેટ ઓન રેકોર્ડ વગર જે છે એ અહીંયા જે છે એ અપીયર એટલે કે ત્યાં હાજર થઈ શકતો નથી. ઓર વિધાઉટ અ જુનિયર ઇન એની અધર કોર્ટ, અને જો બીજી કોઈ કોર્ટની અંદર જાય ને, બીજી કોઈ કોર્ટની અંદર પણ એ જુનિયર વગર જઈ શકતો નથી, બીજી કોઈ કોર્ટની અંદર જાય તો એને જુનિયર સાથે જવું પડે. અધર ઓર ઇન ટ્રિબ્યુનલ ઇન ઇન્ડિયા, ટ્રિબ્યુનલની અંદર પણ એ જે છે એ જઈ શકતો નથી. હી ઇઝ ઓલ્સો નોટ ઇન્ટાઇટલ ટુ એક્સેપ્ટ ઇન્સ્ટ્રક્શન ટુ ડ્રો પ્લીડિંગ્સ ઓર એફિડેવિટ્સ, એ એફિડેવિટને એવું બધું બનાવી શકતો નથી, કોઈ સૂચનાનો સ્વીકાર કરી શકતો નથી. એડવાઇસ ઓન એવિડન્સ ઓર ડુ નોટ એની ડ્રાફ્ટિંગ વર્ક ઓફ એન એનાલોગિયસ કાઇન્ડ ઓન એની કોર્ટ ઓર ટ્રિબ્યુનલ ઇન ઇન્ડિયા. ભારતની અંદર બીજી કોઈ પણ કોર્ટની અંદર એ ડ્રાફ્ટિંગનું કામ કરતો નથી, એટલે કે નવો કોઈ કેસ ડ્રાફ્ટ કરી શકતો નથી, ત્યાં કોઈને સલાહ આપવાનું કામ કરી શકતો નથી, ત્યાં કોઈ એફિડેવિટ કરવાનું કાર્ય કરી શકતો નથી. એફિડેવિટ એટલે સોગંદનામું, પછી ત્યાં કોઈ એવિડન્સ એટલે કે સબૂત તરીકેનું કાર્ય જે છે એ કરી શકતો નથી. કેમ? કારણ કે હવે સુપ્રીમ કોર્ટનો માણસ થઈ ગયો છે, સુપ્રીમ કોર્ટના સિનિયર એડવોકેટની એને ડેઝિગ્નેશન મળી ગઈ છે, તો હવે બીજી કોઈ કોર્ટની અંદર પોતાનું જે છે એ યોગદાન આપી શકે નહીં, અથવા પોતા કોઈ જે આ ડ્રાફ્ટિંગ કામ ને એવું બધું જે છે એ કરી શકે નહીં. Convincing work of any kind whatsoever, but this prohibition shall not extend to settling any such matter aforesaid in the કન્સલ્ટેશન વિથ અ જુનિયર. પરંતુ જુનિયર સાથે કન્સલ્ટેશન કરીને આ બધું થઈ શકે છે. બરાબર, તો સિનિયર એડવોકેટ એટલે તમને ખબર પડી ગઈ. અને આ જે વિધાન આપેલું હતું ક્વેશ્ચનની અંદર એ પણ અહીંથી જ આપેલું હતું. બરાબર, એ પણ અહીંથી જ આપેલું હતું. બીજી વાત કરીએ, બીજો એડવોકેટનો પ્રકાર આવે સુપ્રીમ કોર્ટની અંદર, એડવોકેટ ઓન રેકોર્ડ. એડવોકેટ ઓન રેકોર્ડ તો કે રેકોર્ડ એટલે શું? તો રજિસ્ટરી આપણે પહેલાં જ જોઈ લીધું આ, અથવા તો રેકોર્ડ એટલે કે આ એક પ્રકારનું દસ્તાવેજ, એક પ્રકારનું કાગળ હોય જેમાં એનું નામ હોય. એ ઓનલી ધીસ એડવોકેટ્સ આર ઇન્ટાઇટલ ટુ ફાઇલ એની મેટર ઓર ડોક્યુમેન્ટ બિફોર ધ સુપ્રીમ કોર્ટ. આ જ બેઠે બેઠું સ્ટેટમેન્ટ જે છે એ ઇંગ્લિશની અંદર ક્વેશ્ચનની અંદર પેપરની અંદર પૂછેલું હતું. બરાબર, તો મતલબ કે માત્ર એડવોકેટ ઇન ઓન રેકોર્ડ નામના વકીલ જે છે ને એ પ્રકારના વકીલો તે સુપ્રીમ કોર્ટની અંદર કોઈપણ પ્રકારનું ડોક્યુમેન્ટ એટલે કે દસ્તાવેજ અથવા મેટર, કોઈપણ પ્રકારનો કેસ મામલો જે છે એ દર્જ કરાવી શકે છે, બીજા કોઈ દર્જ કરાવી શકતા નથી. ધે કેન ઓલ્સો ફાઇલ એન અપીયરન્સ ઓર એક્ટ ફોર અ પાર્ટી ઇન ધ સુપ્રીમ કોર્ટ. એ અહીંયા અપીયર પણ થઈ શકે છે અને પાર્ટી માટેનું પણ કરી શકે છે. બીજા જે ત્રીજો પ્રકાર હોય, ત્રીજા પ્રકારનો હોય એને કહેવાય અધર એડવોકેટ્સ. અધર એડવોકેટ્સ એટલે શું? તો કે ધીસ આર એડવોકેટ્સ હુઝ નેમ્સ આર એન્ટર્ડ ઓન ધ રોલ ઓફ એની સ્ટેટ બાર કાઉન્સિલ મેન્ટેન્ડ અંડર ધ એડવોકેટ એક્ટ 1961, એન્ડ ધે કેન અપીયર એન્ડ આર્ગ્યુ એની મેટર ઓન બિહાફ ઓફ અ પાર્ટી ઇન સુપ્રીમ કોર્ટ, બટ ધે આર નોટ એન્ટાઇટલ ટુ ફાઇલ એની ડોક્યુમેન્ટ ઓર મેટર બિફોર ધ કોર્ટ. આનો મતલબ શું? અધર એડવોકેટ એટલે કયા? તો કે ઉપરના બેરિયાને, એની સિવાયના જેટલા પણ એડવોકેટ હોય એ બધાને અધર એડવોકેટ કહેવાય. પરંતુ આની અંદર પણ કેવું એ તમે સમજો, તમે જ્યારે પણ તમારું લોનું સ્ટડી પૂરું કરો, લોમાં એડવોકેટ બનવા માટે પહેલાં તો શું કરવું પડે? તો કે LLB કરવું પડે. LLB જે છે એ તમે પૂરું કરો, તો જેવું તમે LLBની બધી પરીક્ષા પાસ કરી નાખો અને LLBની ડિગ્રી તમને મળી જાય, તો કંઈ તાત્કાલિક તમે કંઈ હાઈકોર્ટમાં કે સુપ્રીમ કોર્ટમાં કે કોઈ પણ કોર્ટની અંદર જે છે એ કેસ લડવા માટે તાત્કાલિક તમે જઈ ન શકો. તમારે LLB પૂરું કર્યા પછી પણ તમને સનદ મળવી જરૂરી છે. તો આ સનદ તમને ક્યારે મળે? તો આ સનદ મેળવવા માટે તમારે હાઈકોર્ટની અંદર અરજી કરવાની હોય, હાઈકોર્ટની અંદર એક ફોર્મ ભરવાનું હોય, અને હાઈકોર્ટની અંદર તમે ફોર્મ ભરો એટલે હાઈકોર્ટ તમને સનદ આપે, અને જેવું તમે હાઈકોર્ટની અંદર તમે ફોર્મ ભરો એટલે તમારું નામ ચડી જાય, એટલે કે રોલ ઓન થઈ જાય, તમારું નામ જે છે અહીંયા નોંધણી થઈ જાય. ક્યાં? તો કે સ્ટેટ બાર કાઉન્સિલની અંદર. દરેક રાજ્યની બાર કાઉન્સિલ અલગ અલગ હોય. બાર કાઉન્સિલ એટલે એક રીતે દેશી ભાષામાં કહેવું હોય તો વકીલોનું લિસ્ટ ધરાવતું એક ચોપડી, વકીલનું લિસ્ટ ધરાવતું, એમાં બધા વકીલ જે નોંધણી પામેલો એ બધાને અહીંયા નામ હોય. અને આ લિસ્ટનું મેન્ટેનન્સ કોના અંતર્ગત થાય? તો કે એડવોકેટ એક્ટ 1961 કાયદા પ્રમાણે થાય. બરાબર, તો આ બધા વકીલો જે છે એને અધર એડવોકેટ કે. આ બધા વકીલ જે છે એ સુપ્રીમ કોર્ટની અંદર જે છે એ કેસ લડી શકે, ત્યાં અપીયર થઈ શકે, આર્ગ્યુ કરી શકે, આર્ગ્યુ એવું બધું કરી શકે. પરંતુ એ સુપ્રીમ કોર્ટની અંદર કોઈપણ પ્રકારનું ડોક્યુમેન્ટ, દસ્તાવેજ અથવા કોઈપણ પ્રકારનો મામલો, મેટર જે છે એ કોર્ટ સમક્ષ લાવી શકે નહીં. કઈ કોર્ટ? તો કે સુપ્રીમ કોર્ટ સમક્ષ લાવી શકે. ડોક્યુમેન્ટ કે એવું કંઈ રજૂ કરવાનું હોય તો ડોક્યુમેન્ટ રજૂ કરવાનું કાર્ય જે છે એ માત્ર અને માત્ર આ એડવોકેટ્સ ઓન રેકોર્ડ જે છે એ જ કરી શકે, બીજા કોઈ કરી શકે નહીં.